નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમની અંદર ઉબુન્ટુ લિનક્સ સિસ્ટમની અંદર આપણે એક ટોપિક જોશું, પ્રોસેસ શેડ્યુલિંગ। શું છે પ્રોસેસ શેડ્યુલિંગ ને એના ટાઈપ્સ જે છે એ આપણે ચર્ચા કરશું આપણે આ વિડીયોની અંદર। સૌથી પહેલાં તો આવે છે તમારે પ્રોસેસ શેડ્યુલિંગ, ધ એક્ટિવિટી ઓફ ધ પ્રોસેસ મેનેજર ધેટ હેન્ડલ ધ રિમૂવલ ઓફ રનિંગ પ્રોસેસ। પહેલાં તો તમારી જે પ્રોસેસ શેડ્યુલિંગ છે એ શું કરશે કે હેન્ડલ કરશે। શું હેન્ડલ કરશે કે પર્ટિક્યુલર જે કોઈ પ્રોસેસ જે છે એ ચાલી રહી છે, બરોબર છે, એને અમુક સમય પછી એને રિમૂવ કરવાની હોય, ટર્મિનેટ કરવાની હોય, તો એવી બધી પ્રોસેસને હેન્ડલ કરવાનું કામ કરશે। ક્યાંથી? ફ્રોમ ધ CPU એન્ડ ધ સિલેક્શન ઓફ અનધર પ્રોસેસ ઓન ધ બેઝિસ ઓફ પર્ટિક્યુલર સ્ટ્રેટર્જી। હવે જનરલી સીપીયુની અંદર કોઈ પ્રોસેસ ચાલુ થાય, સૌથી પહેલાં તો પ્રોસેસ જે છે એ બ્લોક સ્ટેટની અંદર છે। બ્લોક સ્ટેટમાંથી એ પ્રોસેસ જે છે એ પ્રોસેસ રનિંગ સ્ટેટની અંદર છે। રનિંગ સ્ટેટની અંદર જો એના કાંઈ પ્રોબ્લેમ આવે તો એ પ્રોસેસ કાં તો સસ્પેન્ડ થાય અથવા એ પ્રોસેસ આખી કમ્પ્લીટ થઈને ટર્મિનેટ થઈ। આ રીતના આખું પ્રોસેસ જે છે 1 by 1 સ્ટેપ બાય સ્ટેપ શેડ્યુલિંગમાં કામ કરશે। હવે જે શેડ્યુલિંગ જે વસ્તુ જે કહે છે, કોઈ પણ પ્રોસેસ ચાલો માની લો કે ઓલરેડી અત્યારે ચાલુ છે અને પાછળની બીજી પ્રોસેસ ઓલરેડી જે છે એ કામ કરવાની તૈયારી દર્શાવી છે, તો એ લોકોને કઈ રીતના મેનેજ કરવી, કઈ રીતના એને મેન્ટેન કરવી, એના માટે તમારે કોન્સેપ્ટ આવે છે પ્રોસેસ શેડ્યુલિંગનો, બરોબર। ફોર એક્ઝામ્પલ કે ભાઈ પર્ટિક્યુલર એક જગ્યાએ આખી ભીડ જમા થઈ ગઈ છે અચાનક, બરોબર છે ને, 1 by 1 અમુક ભાગની અંદર જ અમુક વ્યક્તિને અંદર જવા દેવાના હોય, તો એ આખી ભીડને કઈ રીતના મેનેજ કરવી, સેમ એઝ ઇટ ઇઝ એ રીતના જે બધું મેનેજ થાય જેમ તમારા સીપીયુની અંદર પ્રોસેસ શેડ્યુલિંગમાં સેમ ટુ સેમ એ જ રીતના બધું મેનેજ કરવાનું છે। હવે એના માટે અમુક એની સ્ટ્રેટર્જી આવે છે, બરોબર છે, એ આપણે લખેલી છે, જેમાં પહેલી આવે છે FCFS, ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ, સેકન્ડ આવે છે SJN, શોર્ટેસ્ટ જોબ નેક્સ્ટ, થર્ડ આવે છે રાઉન્ડ રોબિન, ફોર્થ આવે છે પ્રાયોરિટી બેઝ નોન પ્રિમિટિવ અને ફિફ્થ આવે છે પ્રાયોરિટી બેઝ પ્રિમિટિવ। હવે આ આપણે આગળના વિડીયોની અંદર આ પાંચે પાંચ જે છે સ્ટ્રેટર્જી પ્રોસેસિંગ શેડ્યુલિંગની એ આપણે ડિટેલની અંદર ચર્ચા કરશું। એના પહેલાં ખાસ વસ્તુ એ જાણવી જરૂર છે કે પ્રોસેસ શેડ્યુલિંગ છે શું। ટૂંકમાં બહુ ગળદી જાજી ભેગી ન થાય અને વ્યવસ્થિત બધું મેનેજમેન્ટમાં કામ ચાલે તમારી સીપીયુની અંદર, એના માટે આ વસ્તુ જે છે એ મૂકવામાં આવી છે। જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। જો તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।